स्वयं सक्रिय। सूरत में बेफाम बनिया डंपर चालको, बे दिवस घटना ने आप अंजाम, एक नु मौत। नमस्कार, आप जो रहा छे न्यूज 18 गुजराती, हूँ छू आपनी साथे प्रीति। बुलेटिन की शुरुआत करीशुं महत्वना समाचार थी। तो बात करिए आंदोलन अंगे खुलासो मांगता मंत्री ने गुस्सो आव्यो। आदिवासीओना आंदोलन कचरी नाखवानुं निवेदन तेमणे आप्युं छे। आदिजाति मंत्री कुंवरजी हळपतिए गुस्सा में चालती पकड़ी। हॉस्पिटल मुद्दे मंत्री मळ्या हता समाजना आगेवानोने, त्यारे आंदोलन बंद करवानी मंत्रीए रजूआत करी हती अने मंत्रीने आगेवानोए सवाल पूछता तेओ अकळाया हता, टेबल खखड़ावी उभा थई गया हता मंत्री हळपति। तो हॉस्पिटल मुद्दे जे मंत्री छे ते आगेवानोने मळ्या हता, त्यारे तेओ गुस्सामां आवी गया हता, टेबल खखड़ावीने त्यांथी उभा थई गया हता। आंदोलन करे छे आ सरकारी होस्पिटल ने खानगीकरण विरुद्ध में, एमने कचड़ी नाखवा माटे भाजपना कार्यकर्ताओ सक्षम छे। ए वात ज्यारे कुंवरजी भाई आव्या अमारी साथे मीटिंग करवा माटे, ए वात अमे करी के तमे आनो खुलासो करो आ वीडियो नो, के तमे आजे जे तमारा कार्यकर्ताओ साथे जे वात करी छे ए शुं कहेवा मांगे छे, एटले ए दादागिरी करीने टेबल ठोकीने उठीने जता रह्या। तो सूरत में बेफाम डंपर चालके अकस्मात सर्जो, मनपाना डंपरे विद्यार्थिनीओने अड़फेट लीधी हती, शाळानी विद्यार्थिनीओने अड़फेट लीधी, विद्यार्थिनीने तात्कालिक सारवार माटे खसेड़वामां आवी छे। घटनानी जाण थता पोलीसे घटनास्थळे पहोंचीने आगळनी तपास छे ते हाथ धरी छे। मनपाना डंपरे विद्यार्थिनीओने अड़फेटे लीधी होवानी आ घटना सामे आवी छे। शाळानी आ विद्यार्थिनीओ हती जेमणे अड़फेट लीधी हती, हाल तो जे विद्यार्थिनी छे तेमणे सारवार माटे हॉस्पिटल खसेड़वामां आवी छे। पोलीस पण घटनास्थळे पहोंची गई छे। जानकारी साथे संवाददाता कीर्तेश जोड़ाई गया छे। कीर्तेश, बेफाम डंपर चालके अकस्मात सर्जो छे, जानकारी शुं आवी छे? बिल्कुल, सूरत महानगरपालिकाना माडेला ठाट अथवा तो कही शकाय के यमराजी जेम रस्ता पर दौड़ता डंपरो बेफाम अकस्मात करता होय छे, त्यारे पांडेसरा विस्तारनी उत्तर गुजरात शाळामां अभ्यास करती धोरण 11 नी विद्यार्थी अलथान विस्तारमांथी पसार थती हती, त्यारे महानगरपालिकाना डंपरे किशोरीने अड़फेटे लीधी हती, जेने लईने किशोरीना पगमां गंभीर इजा थई हती। जो के डंपर चालक डंपर मूकी फरार थई गयो हतो, पण इजाग्रस्त युवतीने 108 ની મદદથી સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી। જે પ્રકારે આ ઘટના બની હતી જેને લઈને લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો, જે કિશોરી છે તેને गंभीर रीते थता हॉस्पिटल खसेड़वामां आवी छे। घटनानी जाण थता पोलीस पण घटनास्थळे दौड़ी आवी आ मामले गुनो दाखल करी तपास शुरू करी छे। त्यारे सौथी महत्वनी वात छे के सूरतना रस्ता उपर यमराज बनीने महानगरपालिकाना डंपर बेफाम गतिए दौड़ता होय छे, अकस्मात कर्या बाद ड्राइवरो डंपर मूकी फरार थई जता होय छे। जो के पोलीस तपासमां आवा लोकोने एक बे दिवस बाद तेमनी धरपकड़ करवामां आवे छे, पण गणतरीना कलाकोमां तेमनी जामीन थई जाय छे, जेने लईने आ ड्राइवरो बेफाम अने बेफाम गतिए પોતાની ગાડી દોડાવી લોકોના જીવને જોખમ ઉભું કરતા હોય તેવી સતત ઘટનાઓ સામે આવતી હોય છે। બિલકુલ કીર્તિશ, આભાર આપું જાણકારી માટે। તો મનપાના બેફામ ડંપર ચાલકે અકસ્માત સર્જ્યો છે, હાલ તો વિદ્યાર્થીની સારવાર હેઠળ છે। तो सूरत में डंपर चालके महिला पुलिस कर्मी ने कचड़ी। इच्छापुर चार रस्ता नजीक की आ घटना है। पाछळथी आवता डंपरे मोपेड ने टक्कर मारी हती, डंपर ना पैड़ा फरी वळता महिला कोंस्टेबल नु मौत थयुं छे। आ समग्र घटना सीसीटीवी कैमरा में कैद थई छे। तो
तो बेफाम डंपर चालको सूरतनी आज बे घटना छे ते अमे आपने बताई रह्या छे। पहली घटना में आपे जोयुं हतुं के डंपर चालक मनपारो जे डंपर चालक छे त्यारे एक विद्यार्थिनी ने अड़फेट लीधी हती, जेमां विद्यार्थिनीना पगना भागे गंभीर इजा पहोंची हती। बीजा दृश्य जे मैं आपने बताई रह्या छे सीसीटीवी में घटना कैद पण थई छे। डंपर चालक आवे छे अने जे महिला छे आ महिला कोंस्टेबल ने अड़फेट ले छे, कचरी नाखता आ महिला कोंस्टेबल नुं मौत थाय छे। आ बे घटना सूरत में बनी छे। आ घटना પરથી જોતા એવું દેખાઈ રહ્યું છે કે જે ડમ્પર ચાલકો છે તેઓ બેફામ બન્યા છે। અમદાવાદમાં ચંડોળા વિસ્તારમાં વિચિત્ર અકસ્માત થયો। રોડ પર દોડતી રિક્ષા ઉડી ગુલાંટ મારીને પટકાઈ ગઈ। હવામાં રિક્ષા ફંગોળાઈ ગઈ હતી, ચાલક બહાર ફેંકાયો હતો। અન્ય વાહનો ન હોવાથી ચાલકનો બચાવ થયો છે। ચાલતી રિક્ષામાં આગળનું ટાયર ફાટ્યું હતું। ટાયર ફાટતા આ રિક્ષા હવામાં ફંગોળાઈ હતી। સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। અમદાવાદમાં રસ્તા પર ચાલુ રિક્ષા ફંગોળાઈ હતી। ચંડોળા પેટ્રોલ પંપ પાસે રસ્તા પર દોડતી રિક્ષાનું ટાયર ફાટ્યું હતું, જેના કારણે આ રિક્ષા હવામાં ઉડી અને ગુલાંટ મારીને પટકાઈ હતી। રિક્ષા ચાલક ફંગોળાઈની નીચે પટકાઈ ગયો હતો, જો કે રસ્તા પર અન્ય કોઈ વાહનો આવતા ન હોવાથી રિક્ષા ચાલકનો બચાવ થયો છે। રિક્ષાના અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। તો આ દ્રશ્યો પણ સામે આવે છે, સીસીટીવી ફૂટેજ આપ જોઈ શકો છો। રિક્ષાના આગળનું જે ટાયર છે તે ફાટી જાય છે અને તેના કારણે અચાનક જે રિક્ષા છે તે હવામાં ફંગોળાઈ જાય છે અને રિક્ષામાં જે રિક્ષા ચાલક છે તે ફંગોળાઈને બહાર પડી જાય છે। જો કે આસપાસ કોઈ વધુ વાહનો ન હોવાથી જે રિક્ષા ચાલક છે તેનો આબાદ બચાવ થયો છે। આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે। મહેસાણામાં વિધર્મી યુવકે સગીરાની ઘરમાં ઘૂસીને છેડતી કરી। રાત્રે ઘરમાં સૂતેલી સગીરા સાથે શખ્સે અડપલા કર્યા હોવાનું સામે આવ્યું છે। ભડકી ગયેલી સગીરાએ બૂમો લગાવતા શખ્સ ત્યાંથી ફરાર થઈ ગયો। સગીરાના પરિવારજનોએ વિધર્મીને પકડીને પોલીસ હવાલે કર્યો છે। આ સમગ્ર મામલે કડી પોલીસે ફરિયાદ નોંધીને કાર્યવાહી પણ હાથ ધરી છે। યાસીન ઉર્ફે ટાર્ગર નામનો ઇસમ ઘરમાં પ્રવેશી અને ભોગબંદર સાથે શારીરિક અડપલા કરવા લાગે, જેથી ભોગબંદરે બૂમાબૂમ કરતા તેના પરિવારજનો જાગી જતા એક ઇસમને પોસ્ટે પકડી અત્રે રજૂ કરેલ હોય, જે અંતર્ગત અત્રેના કડી પોસ્ટેમાં આઈપીસી કલમ 354 પોક્સો કલમ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે। મહેસાણાના કડીમાં સગીરા સાથે દુષ્કર્મનો મામલો, બે યુવકોની મદદથી દુષ્કર્મ આચર્યું હતું। દુષ્કર્મની ઘટનાનો બનાવ્યો હતો વિડીયો। આ વિડીયો બનાવીને સગીરાને બ્લેકમેલ કરતા હતા। પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે। ત્રણ પૈકી બે આરોપી સગીર હોવાનું સામે આવ્યું છે। તેના સાથે બળજબરી કરી, તેના સાથે શારીરિક સંબંધ બાંધી, તેના સાથેનો જે વિડીયો બનાવે તેના મિત્ર આર્યન તથા એક અન્ય સગીર વયના વ્યક્તિને વોટ્સએપમાં વાયરલ કરી, ત્યારબાદ અન્ય બે મિત્રો આર્યન તથા એક સગીર બાળક આ બંનેએ આ વ્યક્તિ પાસે ભોગબંદર પાસેથી અલગ અલગ વિભત્સ માગણી કરી। હવે વાત કરીશું વરસાદના વધુ એક રાઉન્ડની। તો રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે। દક્ષિણ પાકિસ્તાન અને કચ્છ નજીક એક સિસ્ટમ સક્રિય થઈ છે। આગામી બે દિવસ ભારે વરસાદ પડી શકે છે। આજે સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં આગાહી કરવામાં આવી છે। આવતીકાલે વડોદરા, દાહોદ, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે। તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે। અત્યાર સુધીમાં ગુજરાતમાં 115.5% વરસાદ થયો છે। રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થઈ શકે છે। गुजरात रीजन के आज और कल कुछ जिलों में भारी बारिश होने की संभावना है। वो जिले हैं आपके सूरत, डांग, नवसारी, बनसाड़, ये और उसके बाद वडोदरा, बनासकांठा, दाहोद और पंचमहल, जहाँ पे आज और कल हैवी रेनफॉल होने के चांसेस है वो आइसोलेटेड प्लेसेस में, और फिर उसके बाद धीरे धीरे बारिश मतलब कम होती जाएगी। भारी बारिश आपके जो आज होंगे वो जिले हैं सूरत है, डोंग है, नवसारी और बलसाड़ है, और कल जहाँ पे बारिश होगी, भारी बारिश होगी,
वो है बड़ोदरा, पंचमहल, दाहोद, बनासकांठा और साबरकांठा। एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है साउथ पाकिस्तान और जो है पश्चिम एरिया में, और जो ट्रक है वो एक्सटर्नल करेगी उसी तक। સુરતના બાંડેસરામાં પત્રકાર કોલોનીના સ્થાનિકોનો હોબાળો છે સાહેબ। સ્થાનિકોએ ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસે હોબાળો કર્યો હતો। રીડેવલપમેન્ટના નામે અગાઉ સ્થાનિકોના મકાન ખાલી કરાવ્યા હતા અને 24 માસમાં મકાન પાછું આપવાની બાહેધરી પણ અપાઈ હતી। 30 મહિનાનો સમય વિતવા છતાં આજ દિવસ સુધી મકાન પરત નથી અપાયું। ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થાનિકોને બહાર રહેવા માટે ભાડું આપે છે, પરંતુ સ્થાનિકોએ પોતાના મકાનમાં રહેવાની જીદ પકડી છે। રોષે ભરાયેલા સ્થાનિકોએ હાઉસિંગ બોર્ડની ઓફિસે સૂત્રોચ્ચાર કર્યા હતા। અમે 324 MIG માં રહેતા છે, બિલ્ડરે અમને ભાડું આપ્યું છે, અમને મકાન બી આપવાનું છે, હાઉસિંગ બોર્ડ જો એને ખાલી કરીને આપી દે ને, હાઉસિંગ બોર્ડ જે એને વ્યવસ્થિત જગ્યા આપી દે ને, જો એ લોકોને એ પોઝિશન આપી દે તો અમને મકાન મળી જાય, પણ જરાક હાઉસિંગ બોર્ડના એના હિસાબે આપણને કંઈ એ થતું નથી, અમને ભાડામાં બી થોડું એ લેટ ગયોમાં પણ ભાડું મળી જાય છે અમને, ખાલી હાઉસિંગ બોર્ડ એ લોકોને સપોર્ટ કરે ને એ લોકોને જરાક એ આપી દે તો આપણું અમને અમારું મકાન મળી જાય। 30 મહિનાથી ભાડેથી રહેતા છીએ અમે લોકો, અને પ્લસ અમને એવું છે કે હવે ભાડું એ થાય છે કે ભાઈ જરાક લેટ ગો થાય છે, તો એમાં આ લોકો હાઉસિંગ બોર્ડ જે કરી દે તો આપી દે એ લોકો, ને અમને મકાન નવું જોઈએ, હવે ભાડેથી કેટલા દિવસ રહેવાના અમે લોકો, આજ સુધી ભાડે અમે લોકો લઈને થાકી ગયા છે, હવે અમને મકાન જોઈએ છે, અમારું ને વ્યવસ્થિત મકાન જોઈએ છે, જે રીતના અમે લોકો પહેલાં રહેતા હતા એ રીતના અમે વસવા માગતા છે। મારું સરદાર કોલોનીમાં મારું પોતાનું ઘર છે, એમાં અમને ભાડું મળે છે, પણ અમને ભાડું નથી જોતું, અમને પહેલાં મકાન જોઈએ છે, ક્યાં સુધી ભારે તો નથી રહેવાના અમે લોકો, અમે અમને મકાન મળે તો અમે શાંતિથી રહી શકીએ। હવે સામેવાળા જે અપોઝિટવાળા છે એ લોકો ના પાડે, એ લોકો કોર્ટમાં એ લોકો એ કર્યા કરે છે કે તારીખ પર તારીખ આપ્યા કરે છે। અમે આજે અમારું ભાડું બી લેવા માટે અમે કહેવા બી આવ્યા કે અમને મકાન જોઈએ છે, ભાડું નથી જોતું અમને, મેં તો અમે જો ને 1.5-2 વર્ષ જેવું થઈ ગયું અમારું, અમને ભાડું જોતું નથી, અમને મકાન જોઈએ છે મેં તો। સાબરકાંઠાના હિંમતનગરથી ઈડર અને વડાલીને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળ્યો। મુખ્ય માર્ગ ઉપર મસમોટા ખાડા પડવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે। ચોમાસાના કારણે રસ્તાઓ કમરતોડ બન્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં નથી આવતી। વાહન ચાલકોમાં અકસ્માતનો ભય રહેતો હોય છે, તેમજ વાહનોને પણ નુકસાન થાય છે, જેને લઈને સ્થાનિકો રોષે ભરાયા છે અને વહેલી તકે રસ્તાનું સમારકામ કરવાની માંગ કરી છે। તે રોડ ઉપર એટલા ખાડા પડી ગયા છે કે આ રોડ ઉપરથી પસાર થવું ને એ ભયંકર સ્થિતિ જણાય છે, કારણ કે 15-20 મિનિટનો જે સમય લાગતો હોય એ આજે 40-50 મિનિટનો સમય લાગે છે। આ રોડ ઉપર બહુ મસ્ત મોટા ખાડા પડી ગયા છે, આ રોડ બનાવે બહુ જાજો સમય થયો નથી, તેમ છતાં પણ રિપેર કરવા છતાં પણ આ રોડ ઉપર બહુ મોટા ખાડા પડી જાય છે। આજે પણ રોડ જે પસાર થાય છે તે હિંમતનગર થી ઈડર, ઈડર થી વડાલી અને ખેડબ્રહ્મા તરફ જવાનો આ રસ્તો છે, જે હાઈવે રોડ છે, આ હાઈવે રોડ ઉપર એટલા બધા ખાડા પડેલા છે કે ખાડાઓને લઈને ક્યારેક વાહન ચાલકો અને સાધનો મુશ્કેલીમાં મુકાય છે, ક્યારેક મોટા ખાડાઓની અંદર સાધનો પડી જતો બાઈક ચાલકો ઘણી વખત ફ્રેક્ચર થયાના સમાચાર છે અને જોયેલું છે। અને પહેલા આ રસ્તા ઉપર જો અવર જવર કરવાની વાત કરીએ તો હિંમતનગર થી ઈડર વડાલી પહોંચ્યું તો 1.25 કલાકની અંદર પહોંચી શકાતું, જેની જગ્યાએ આજે કલાક ઉપર સમય જતો રહે છે। રાજકોટના કોઠારા વિસ્તારના રોડ રસ્તાના હાલ બેહાલ બન્યા છે। ખરાબ રસ્તાઓના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનું વારો આવ્યું છે। સ્થાનિક રિક્ષા ચાલકોનું કહેવું છે કે મસમોટા ખાડા પડવાને કારણે કમાણી કરતા નુકસાની વધી જાય છે, છેલ્લા 5 વર્ષથી રસ્તાના આવા હાલ છે। રસ્તાની એકદમ હાલત ખરાબ છે, નહીં તો નહીં આ છેલ્લા મહિનો રિક્ષામાં એટલી નુકસાની આવી છે, નહીં તો નહીં 15-17 હજાર રૂપિયાનો ખર્ચો છે, ને હાલની તકમાં અત્યારે આ 2 દી પહેલાં જ મેં રિપેર કરાવી છે તો અત્યારે મારું બધું ડિપ્રેશન ને બધું તૂટી ગયું છે। રોડ રસ્તા બની જાય તો સારું, અમારા માટે સારું ભાઈ છે। કેટલા સમયથી આ રસ્તાની એવી હાલત છે? 5-6 વર્ષ એવું થઈ ગયું છે। અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન બેઠક પૂર્ણ થઈ છે। એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે રજૂઆત કરી છે કે વરસાદી પાણી ભરાવા અંગે ચોક્કસ જવાબદારી નક્કી કરવી જોઈએ। 100 કરોડના ખર્ચે ડી શેલ્ટિંગની વ્યવસ્થા કરી હોય તો જવાબદાર વ્યક્તિ નિમાયેલી હોવી જોઈએ। જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે આક્ષેપ કર્યો છે કે આ બેઠક ખાલી એક ઔપચારિક છે, ઇમરાન ખેડાવાલાએ પોતાના વિસ્તારમાં કામ ન થતા હોવાનો આક્ષેપ કર્યો છે।
विधानसभा વિસ્તારના અંદર બે પાણીની ટાંકી બનાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર પોતે એક મહિના પહેલા રાઉન્ડ લઈને ગયા હતા અને દેવડીવાલા પમ્પિંગ સ્ટેશન પાસે અને લાલ દરવાજા પાસે પાણીની ટાંકી બનાવવા માટેની જે દરખાસ્ત હતી તેની મંજૂરી માટે કમિશનર સાહેબે કીધું કે એની મંજૂરી ટૂંક સમયમાં મળી જશે અને ટૂંક સમયમાં તેની ટેન્ડર પ્રક્રિયા કરીને એ કામ ચાલુ કરવામાં આવશે। અમદાવાદ શહેરની અંદર બે ધારાસભ્ય કોંગ્રેસના બાદ કરતા બાકીના તમામ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે અને એ લોકોના જ પ્રશ્નો જો સોલ્વ ના થતા હોય એ લોકો જ આ મિટિંગની અંદર એમના પ્રશ્નો માટે ઉગ્ર રજૂઆત કરીને જે રજૂઆતો કરતા હોય છે। માટે સભાય છે કે અમારા કોંગ્રેસ પાર્ટીના પણ અમારી સાથે ભેદભાવભર્યું વર્તન કરીને અમે આપેલી ગ્રાન્ટો હોય સંસદ સભ્યની લાયેલી અમારી ગ્રાન્ટો હોય એ ગ્રાન્ટોનો ઉપયોગ જે કરવો જોઈએ તાત્કાલિક એ લોકો કરતા નથી। આજની તારીખમાં પણ પેન્ડિંગ પડેલા છે। વરસાદી પાણીનો જ્યાં સુધી સવાલ છે, જ્યારે મારા ચૂંટાયા પછી મેં પહેલી બેઠકમાં પૂછ્યું ત્યારે 88 જગ્યાએ પાણી ભરાતા હતા, હવે 16-22 જગ્યાએ પાણી ભરાય છે। તો હવે બાકીના નવો વરસાદ આવે ત્યાં સુધી જે 9-10 મહિના બાકી છે તો એ પહેલાં એનું યોગ્ય પ્લાનિંગ થાય આ પ્રકારની એક વાત મૂકી છે। આ 100-100 કરોડના ખર્ચે ડિસિલ્ટિંગ થયા પછી પણ શહેરમાં પાણી ભરાઈ રહ્યા છે તો એની જવાબદારી નક્કી કરવાની। અમે ડિસિલ્ટિંગનો વિરોધ કરતા નથી પણ 100 કરોડના ખર્ચે જ્યારે ડિસિલ્ટિંગ થાય ત્યારે શહેરની પ્રજા આશા રાખે છે કે પાણી ઝડપથી ઉતરે એની પણ ધારાસભ્યો રજૂઆત કરી। પાટણના હારીજમાં ખેડૂતોએ પાકની હોળી કરી, કઠોળના પાકની હોળી કરીને વિરોધ નોંધાવ્યો છે। ભારે વરસાદથી પાક નિષ્ફળ જતા ખેડૂતો નિરાશ થઈ ગયા, પાણી ભરાઈ જતા કઠોળનો પાક નિષ્ફળ થયો છે। ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરીને સહાયની માંગ કરી છે। મગ, અડદ, ગવાર સહિતના પાકને નુકસાન પહોંચ્યું છે। નર્મદા ડેમમાંથી છોડાયેલા પાણીએ અનેક ગામોમાં તારાજી સર્જી છે। વરસાદ ખેંચાતા ખેડૂતોને નુકસાન ભોગવવાનું વારો આવ્યો છે। ઉપરાંત નર્મદા ડેમમાંથી 18 લાખ ક્યુસેક પાણી છોડાતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે। ભરૂચ જિલ્લામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે ઝઘડિયાના નાના સાંજા ગામમાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે। 1000 સ્ક્વેર મીટર એરિયામાં નર્સરી છે અને 500 સ્ક્વેર મીટરમાં હાઇબ્રિડ સ્ટ્રક્ચરનું નેટ હાઉસ છે, જે 16-17-18-19 તારીખમાં જે રેલ આવી છે જેના કારણે મારું સંપૂર્ણ સ્ટ્રક્ચર જમીનદોસ્ત થઈ ગયું છે અને એની અંદર જે અમારા વેજીટેબલ્સ, સીડલિંગના પ્લાન્ટ્સ, ઓર્નામેન્ટલ પ્લાન્ટ્સ એ બધા વહી ગયા છે અને સાથે સાથે એને પરિવહન કરવા માટેના કેરેટો છે, વાવેટર માટે સીડલિંગ ટ્રેઓ છે, તરુપણ વીડમેટ છે, પ્લાસ્ટિક નેટ છે, એ બધું જ અહીંયાથી સંપૂર્ણ પાણી સાથે વહીને બીજા ગામો વહી ગયું છે। હાલના તબક્કામાં જોવા જઈએ તો આ નર્સરીમાં ખાલી સ્ટ્રક્ચરનો ખર્ચો ગણીએ તો અંદાજિત 15-17 લાખનો સ્ટ્રક્ચર ખર્ચો છે। અંદર મટીરિયલની ગણતરી કરતા 10 એટલાની આજુબાજુ મટીરિયલ છે, તરુપણ આજુબાજુના વિસ્તારમાં જે તમને ખેતી દેખાય છે એમાં 7-8 વીઘા જેવી મારી જમીન છે જેની અંદર હાલના તબક્કામાં સંપૂર્ણ નુકસાની આવી છે। ઝઘડિયાના નાના સાંજા ગામમાં એક ખેડૂતે 2000 સ્ક્વેર મીટર જમીનમાં પોતાનું નેટ હાઉસ બનાવ્યું હતું, જેમાં રીંગણ, બ્રોકલી, કોબીજ, ફ્લાવર સહિતના 4-5 લાખ પ્લાન્ટ હતા। જો કે પૂરની સ્થિતિ સર્જાતા નેટ હાઉસમાં પાણી ફરી વળ્યા હતા, જેના કારણે નેટ હાઉસમાં પહેલા રૂપ સહિત તમામ સામગ્રી તણાઈને બીજા ગામમાં પહોંચી ગઈ હતી। આ એક જ ખેડૂતને 31 લાખ જેટલું નુકસાન થયું છે અને અન્ય ખેડૂતોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે। પૂરની પરિસ્થિતિ બાદ ખેડૂતોએ તંત્ર પર આક્ષેપો કર્યા છે। ગામમાં કોઈ નુકસાનની સર્વે કરવા તો નથી આવ્યા, પરંતુ પરિસ્થિતિ જોવા પણ નથી આવ્યા, તેથી તંત્ર વહેલી તકે સર્વે કરી વળતર ચૂકવે તેવી માંગ કરી છે। અમારી જે જીવન છે એ ખેતી પર જ છે, અમારું ટોટલ ખેતી વિનાશ થયેલી છે। કેળો હતી તે કેળ પણ અમારી બધી બગડી ગઈ છે, પરવટ પણ બગડી ગયા છે અને કપાસ પણ બગડી ગયા છે। હવે ખેતી કઈ રીતે ઊભી કરવી, અમારે જીવવું ક્યાંથી, પૈસા ક્યાંથી લાવવા? રેલ આવી અમને કોઈને જ ખબર નથી, જાણ વગર રેલ આવી છે અને કોઈ જોવા પણ નથી આવતું। પાટણમાં જીવના જોખમે નદી પાર કરતા સ્થાનિકો જેસીબીની મદદથી બનાસ નદી પાર કરી, પાટણના અભિયાણા ગામના સ્થાનિકોનો વિડીયો સામે આવ્યો છે। જેસીબી પાવડા પર બેસીને નદી પાર કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા। અભિયાણા ગામે નદીનો રસ્તો પાર કરવા માટે એક બાદ એક જોખમી વિડીયો સામે આવી રહ્યા છે, ત્યારે જોખમી વિડીયો જોતા તંત્રની ગંભીર બેદરકારી ભારે પડી શકે છે।
ગૃહિણીઓ માટે રાહતના સમાચાર. રાજકોટમાં સિંગતેલના ડબ્બાના ભાવમાં ઘટાડો થયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવમાં 25 રૂપિયાનો ઘટાડો થયો છે. હાલ સિંગતેલના ડબ્બાનો ભાવ 3140 રૂપિયા પર પહોંચ્યો છે. અગાઉ 3165 રૂપિયા તેનો ભાવ પહોંચ્યો હતો. જામનગરમાં ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી ચાલી રહી છે ત્યારે દગઠુ શેઠ સાર્વજનિક ગણેશોત્સવમાં વર્લ્ડ રેકોર્ડ સ્થપાયો. સાક્ષરતાના સંદેશ સાથે 21.8 ફૂટની બોલપેન બનાવવામાં આવી હતી. એઇટ વંડર ગ્રુપ દ્વારા 9મો રેકોર્ડ સ્થપાયો હતો. આ અગાઉ 8 ગિનેશ વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવ્યા છે. આ બોલપેન તૈયાર કરવામાં 10 દિવસનો સમય લાગ્યો. આ બોલપેન દ્વારા સ્વસ્તિક અને ગણેશજી સહિતની કૃતિઓ બનાવાઈ. હાલ સમગ્ર વિશ્વમાં ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે ત્યારે જામનગરમાં પણ ઠેર ઠેર ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. ત્યારે 27 વર્ષથી દગડુશેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવ જે ઉજવાય છે ત્યાં સાક્ષરતાને લઈને મોટો એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવી રહ્યો છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, હાલ જે સ્વસ્તિક બનાવવામાં આવી રહ્યો છે, આ સ્વસ્તિક બનાવતી વિશ્વની સૌથી મોટી પેન છે તે બનાવવામાં આવી છે. 21 ફૂટ અને 8 ઇંચની લંબાઈ ધરાવતી આ જે પેન છે તે પેનના દ્વારા જે એઇટ વંડર્સ ગ્રુપ છે તેમના દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે અને અહીં વર્લ્ડ રેકોર્ડ છે તે સ્થાપવામાં આવ્યો છે. આ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ 9મો રેકોર્ડ છે તે સ્થાપવામાં આવી રહ્યો છે અને અગાઉ 8 રેકોર્ડ છે તે પણ સ્થાપી ચૂક્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જે ગણપતિ મૂર્તિ બનાવવામાં આવી છે તે ગણપતિની મૂર્તિ પણ ખૂબ જ આકર્ષક અને ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવી છે. તેમાં ખાસ કરીને જે પ્રકૃતિને નુકસાન ન થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં જે વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવ્યો છે તેને લઈને જ વાત કરીશું. શું કહેશો, 27 વર્ષથી તમારું જે આ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યાં નવો જ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવી રહ્યો છે. હાલ વિશ્વની સૌથી મોટી પેન પણ બનાવવામાં આવી છે. શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવમાં દર વખતે એક લોક સંદેશ આપવામાં આવતો હોય છે. તેના માટે થઈને આ વખતે સાક્ષરતા વધે તે માટે થઈને વિશ્વની સૌથી મોટામાં મોટી બોલપેન બનાવી અને 9મો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ અમારી ટીમ દ્વારા સ્થાપવામાં આવેલ છે. આ પેનનું લંબાઈ શું છે, પહોળાઈ શું છે? 21 ફૂટ 8 ઇંચ કેપ સાથે 24 ફૂટ 6.5 ઇંચ અને આ પેન સાક્ષરતા મિશન માટે આપેલી છે અને એજ્યુકેશન વધે એના માટેનું નોલેજ માટે છે. કે શું કહેશો, મોટામાં મોટી પેન દ્વારા તમે ચિત્ર પણ બનાવ્યું છે? હા, વિશ્વની મોટામાં મોટી પેન દ્વારા અમે 3 ચિત્ર બનાવેલા છે અને આવી મોટી પેન દ્વારા ચિત્રો બનાવીને અમને પણ એક અનેરો આનંદ થાય છે. એટલે જે પ્રકારે વાત કરવામાં આવી, જામનગરમાં દગડુશેઠ ગણપતિ મહોત્સવ અવનવા રેકોર્ડ છે તે સ્થાપે છે, ત્યારે આજે 27મા વર્ષે વિશ્વની સૌથી 21 ફૂટ અને 8 ઇંચની પેન છે તે બનાવી અને મોટો રેકોર્ડ છે એ ગિનિસ બુકમાં નોંધાવા જઈ રહી છે. ત્યારે જામનગરમાં આ પેન જોવા માટે પણ લોકો ઉમટી રહ્યા છે. કિંજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર. ગીર સોમનાથના કોડીનાના પણાદર ખાતે ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા 7 વર્ષથી પર્યાવરણ પ્રેમી દ્વારા જાતિય જ માટીની મૂર્તિ બનાવવામાં આવે છે. હરિઓમ સોસાયટીના યુવાનો છેલ્લા 7 વર્ષથી આ પ્રકારે મૂર્તિ બનાવે છે. યુવાનો દુદાણા ગામ નજીકથી માટી લાવે છે. 3 મહિના અગાઉથી તેની તૈયારી કરવામાં આવે છે. બાપાના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે. એ 4 વ્યક્તિ બનાવીને અભિગમી 8-10 જણા કામ કરવા વાળા હોય. એ રાતના બનાવે, 9 વાગે ચાલુ કરે, 1 વાગ્યા સુધી કામ કરે લોકો. કામ એટલે ઓછામાં ઓછા 3-3.5 મહિના મૂર્તિ બનાવવામાં થાય. માહોલ માટીનો એટલે માણસ તમે જો તો 12 વાગે તમે આમ પબ્લિક દુનિયાની જોવા આવે છે અને અમારે આરતી મહાઆરતી હોય ત્યારે ટ્રાફિક બહુ હોય, પોલીસ સ્ટાફ બધા દર્શન કરવા આવે છે. અમારા ગણપતિ માટીનો હોવાથી કંઈ નુકસાન નથી થતા અને નેચરલ છે, જેને લીધે કંઈ નુકસાન નહીં, પ્રદૂષણ નહીં કે ગણપતિ જલ્દી ઉગડી જાય. માટીના છે અને કંઈ કેમિકલ નથી વાપરવામાં આવતું. જે કે બહારના ગણપતિ છે એમાં કેમિકલ અને સૂનો ને એનાથી પ્રદૂષણને ફેલાય છે. એની અંદર ઉપયોગમાં લેવાતા જે કલરોને છે એના કારણે પાણીની અંદર, નદીની અંદર જો એને પધરાવવામાં આવે તો નદીની જે માછલીઓ અને નદીની જે ઇકોસિસ્ટમ છે એને ખૂબ જ નુકસાન કરે છે. પર્યાવરણ પ્રેમી તરીકે આપણે આગ્રહ છે કે દરેક જે આવા ઉત્સવો છે એની અંદર આપણે ઇકો ફ્રેન્ડલી બધી વસ્તુઓ યુઝ કરી. ઇસરોના ડિરેક્ટર નિલેશ દેસાઈ ખંભાતના મહેમાન બન્યા. સીજેસી ચેરિટેબલ ટ્રસ્ટના સન્માન સમારોહમાં તેઓએ હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન તેઓ ચંદ્રયાન 3ના સફળ લેન્ડિંગને લઈને ચર્ચા કરી હતી. તેઓએ જણાવ્યું કે હાલ ચંદ્ર પર 14 દિવસની રાત્રિ ચાલી રહી છે. સૂર્યોદય થતાં જ ફરીથી ચંદ્રયાનને એક્ટિવ કરાશે. ચંદ્રયાનના માધ્યમથી ઘણા ઇનપુટ મળ્યા છે. ખાસ કરીને સાઉથ પોલ એટલે કે દક્ષિણ ધ્રુવ પર ત્યાં કોઈ ગયું નહોતું, એટલે એ રીતે એક આ નવો પ્રયોગ છે કે ત્યાં કોઈ ગયું નહોતું તો પહેલીવાર ભારત દેશના
આપણા સંસાધનો ત્યાં પહોંચી શક્યા છે આપણું રોવર, તો એને લીધે અલગ પ્રકારની માહિતી મળશે. હજી નદી વહી રહી છે, હજી પણ બનાસ નદીમાં ધસમસતું પાણી વહેતા લોકો